જય શ્રી કૃષ્ણ બધાને। આજે આપણે બનાવીશું ગાજરનો હલવો, પણ એની રેસીપી થોડી વાર પછી હું બતાવીશ। પહેલાં મેં આ ઓનલાઈન મંગાવ્યું છે, જે પાપડીનું મશીન છે એ હું તમને ખોલીને બતાવીશ। આ છે પાપડીનું મશીન છે, તમે જોઈ શકો છો। આ રીતે આવે છે, અહીંથી આ જે આવે છે પકડવાનું આ રીતે, અને જોડે બે પ્લાસ્ટિક બી આવ્યા છે, તમે જોઈ શકો છો। એકદમ આ રીતે પાપડી આની અંદર મૂકવાની હોય છે। અહીંયા પાપડીનો લોટ મૂકવાનો હોય છે, એના ઉપર બીજું પ્લાસ્ટિક મૂકવાનું, અને પછી આવી રીતે પ્રેસ કરી અને પછી આવી રીતે આપણે પાપડી પડાય છે। તો આ મેં એક ઓનલાઈન સનમાઇકોનું જ છે, લાકડાનું જ છે, સ્ટીલનું નથી લીધું, કારણ કે લાકડાનું હોય છે અને આ ઉપર સનમાઇકો લગાવેલું હોય છે, એ એકદમ સરસ જ આવે છે અને લાંબા ટાઈમ સુધી આ એકદમ સારું જ રહે છે। તો જરૂરથી તમે બધા, તમારે બી મંગાવવું હોય તો આ રીતે મંગાવી દેજો, ઓનલાઈન સરસ આવે છે। અને આ બીજી વસ્તુ મંગાવી છે મેં, જે વઘારિયું છે, બહુ જ સરસ આવે છે। આ રીતે એ બી હું તમને ખોલીને બતાવીશ। આ રીતે ઉપર આવે છે, એનો હાથો બી એકદમ સરસ મજબૂત આવે છે। એકદમ હાથો બી સરસ મજબૂત છે, અને અહીંયા એકદમ સરસ આ બી સ્ટેન્ડ જેવું બી છે કે આવી રીતે રખાય। અને એકદમ મોટો વાટકા જેવું છે। અને એકદમ સ્ટીલનું છે, જે આ હાથો છે એકદમ સ્ટીલનો છે। તો આ છે મારી ઓનલાઈન શોપિંગ મેં કરી છે। મારે આ બે વસ્તુ જરૂરી હતી, કારણ કે મારે અપલોડ કરવાનો હતો, પાપડીનો લોટ બનાવવાનો છે અને પાપડી બી બનાવવાની છે, અને એનો વિડીયો મારે અપલોડ કરવાનો હતો, પણ મારી જોડે મશીન નહોતું, એટલે મેં 2-3 દિવસ પછી હું પાપડીનો જે બનાવી છે એનો બી વિડીયો હું અપલોડ કરીશ, એટલે તમે મારા વિડીયોમાં જોઈ શકશો। તો આ છે એકદમ ગાજરનો હલવો, કમ્પ્લીટ તૈયાર થઈ ગયો છે, તમે જોઈ શકો છો। અને મારી રેસીપીને સ્કીપ કર્યા વગર એન્ડ તક જોશો તો તમને ખબર પડશે કે હું ગાજરના હલવામાં શું નાખું છું। તો આ શિયાળાની સિઝનમાં ગાજર બહુ મળે છે, તો જરૂરથી તમે બધા ઘરે ટ્રાય કરજો ગાજરના હલવાને। અને મેં માવો નથી નાખ્યો, દૂધ જ નાખ્યું છે, તો બી તમે જોઈ શકો છો એકદમ સરસ આપણો ગાજરનો હલવો તૈયાર થઈ ગયો છે। જય શ્રી કૃષ્ણ। હવે આપણે ગાજરનો હલવાની સામગ્રી જોઈ લઈશું। આ મેં 500 ગ્રામ ફ્રેશ એકદમ સરસ, અત્યારે શિયાળામાં ગાજર સરસ મળે છે, તો આ ગાજર મેં લઈ લીધા છે। ત્યાર પછી તમે કેવું ગળ્યું ખાવ છો એ પ્રમાણે ખાંડ લેવાની છે। પછી આ છે મલાઈવાળું મેં દૂધ લીધું છે, તમે જોઈ શકો છો એકદમ મલાઈ આવી ગઈ છે ઉપર, અને મેં મલાઈવાળું દૂધ લીધું છે, એ પોણી વાટકી દૂધ લીધું છે। અને આ છે જાયફળ છે, પિસ્તા છે અને કાજુ છે, બસ આટલી સામગ્રી જોશે। તમારે એલાયચી નાખવી હોય તો તમે નાખી શકો છો। તો હવે આપણે ગાજરને છીણી દઈશું। આ રીતે આપણે ગાજરને છાલ કાઢી દેવાની છે, એકદમ આસાનીથી। હવે આ ગાજર મેં બધા સરસ છાલ કાઢી દીધી છે। હવે આપણે આ જે છીણ છે, છીણવાનું છે, પ્લેટ છે, એનાથી આપણે ગાજરને છીણી દેવાના છે।
હવે આપણે આવી રીતે બધું છીણ પાડી દેવાનું છે. આ રીતે આપણે બધા ગાજરની છીણ પાડી દઈશું. તમે જોઈ શકો છો એકદમ આસાનીથી સરસ અને આ રીતની ઝીણી છીણ પડે છે. આવી મોટી બ્લેડે આવે છે પણ ઝીણા એકદમ ઝીણી આ છીણ થાય એની જ સરસ ગાજરનો હલવો સરસ લાગે છે. તો આ રીતે આપણે બધું છીણ હવે એકદમ સરસ આ છીણ છીણાઈ ગયું છે. તમે જોઈ શકો છો એક પ્લેટ ભરી અને એકદમ સરસ મેં છીણ પાડી દીધું છે. હવે આપણે આને ગેસ ઉપર ચડાવવાનું છે અને એકદમ ઘીમાં સાતળવા. હવે આપણે એકદમ તવામાં ઘી નાખીશું. મેં ઘી પહેલાં બતાવ્યું નથી એટલે પહેલેથી જ મેં નહીં બતાવ્યું, કારણ કે લગભગ બધા વ્યુઅર્સ એકદમ સ્કીપ કરીને જ બધા જુએ છે. એટલે તમે મારો એન્ડ તક વિડીયો જુઓ તો તમને ખબર પડે કે હું શું શું નાખું છું. એટલે જ મેં ઘીનું ઇન્ગ્રીડિયન્ટ્સ બતાવ્યું નથી. તો હવે મેં અત્યારે 1 ચમચી આખી લીધી છે. ત્યાર પછી હું આ બીજી ચમચી આખી લઈશ. અત્યારે હું 2 જ ચમચી નાખીશ. પછી જોશે તો આગળ આપણે વધારે ઘી નાખીશું, પણ પહેલેથી જ વધારે બહુ ઘી નથી નાખી દેવાનું. બસ થોડું ઘી ગરમ થાય પછી આપણે જે છીણ છે ગાજરની એ નાખી દેવાની છે. હવે આપણે ઘીમાં સાતળી દેવાની છે. બધી છીણને આવી રીતે નાખી દેવાની છે. જે ગાજરની છીણમાં એકદમ પાણી રહેલું છે એ આપણે એકદમ ધીમા તાપે સાતળી અને બધું પાણી બાળી દેવાનું છે. હવે આપણે એકદમ આવી રીતે ઘીમાં સાતળવાનું છે. લગભગ 7-8 મિનિટ સુધી એકદમ આપણું છીણ છે એકદમ પોચું ના પડી જાય ત્યાં સુધી, અને આમાં જેટલું પાણીનો ભાગ છે એ બળી ના જાય ત્યાં સુધી આપણે છીણને એકદમ આવી રીતે હલાવતા રહેવાનું જ છે. અને ગેસની ફ્લેમ એકદમ ધીમી જ રાખવાની છે. હવે આપણે ચેક કરી દઈશું. લગભગ 8થી 9 મિનિટ થઈ ગઈ છે અને તમે જોઈ શકો છો એકદમ સરસ આપણો જે છીણ છે પોચું પડી ગયું છે અને એકદમ ઘી બી દેખાવા માંડ્યું છે. બસ હવે આપણી છીણ એકદમ સરસ થઈ ગઈ છે. તમે જોઈ શકો છો એકદમ સરસ પોચી પડી ગઈ છે. આ સ્ટેજ ઉપર આપણે હવે દૂધ નાખી દેવાનું છે. જે વાટકી ભરીને મેં દૂધ મૂક્યું છે એ આપણે નાખી દેવાનું છે. અને ખાંડ છે એ આપણે જ્યારે બનવાની થોડીક 5-4 મિનિટની વાર હોય ત્યારે આપણે ખાંડ નાખવાની છે. અત્યારે ખાંડ નથી નાખવાની. અત્યારે ખાંડ નાખીશું તો બહુ વધારે પડતું પાણી છૂટું પડશે. એટલે હજુ આપણે આને લગભગ બધું દૂધ બળી જાય અને એકદમ ગાજરના હલવાનું ફોર્મમાં આવે ત્યાં સુધી આપણે આને ધીમા તાપે થવા જ દેવાનું છે. અને તમને એવું લાગે તો ઢાંકણું બી ઢાંકી અને બનાવવાનું છે, કારણ કે આ ગાજરના હલવાને મૂકી અને પછી આપણે બીજું કામ નથી કરવાનું. જો તમે બીજા કામમાં અટવાઈ જશો તો આ લગભગ નીચે ચોંટી જશે. એટલે આપણે સતત આના પર ધ્યાન દેવું પડે છે. તો આને લગભગ આપણે બીજી 7 મિનિટ સુધી દૂધ બળે ત્યાં સુધી એકદમ થવા દેવાનું છે. હવે તમે જોઈ શકો છો એકદમ પાણી બી બળી ગયું છે અને જે દૂધ નાખ્યું હતું એ બી સરસ બધું બળી ગયું છે અને સરસ એકદમ હલવો આપણો જે ગાજરનો જોઈએ એવો થઈ ગયો છે. તો હવે આપણે એમાં ખાંડ નાખી દઈશું. જે મેં પૂણી વાટકી લીધું છે, કારણ કે અમે બહુ વધારે પડતું ગળ્યું ખાતા નથી એટલે મેં ઓછી જ ખાંડ લીધી છે. હવે આપણે ખાંડ નાખ્યા પછી હજુ આપણે 3થી 4 મિનિટ સુધી સતત ખાંડની એકદમ આમાં ચાસણી થાય ત્યાં સુધી આપણે થવા દેવાનું છે અને આવી રીતે હલાવતા રહેવાનું છે. લગભગ આપણો હલવો હવે સરસ થઈ જ ગયો છે. હવે એકદમ સરસ ખાંડનું પાણી બી બળી ગયું છે અને એકદમ હલવાના ફોર્મમાં આવી ગયું છે. તો હવે આપણે એમાં જાયફળ નાખી દઈશું, જે મેં એકદમ ખાંડીને રાખ્યું છે. ત્યાર પછી છે આ કાજુ ને પિસ્તા છે એને બી નાખી દેવાના છે. અને આ મેં થોડા મોટા પીસ રાખ્યા છે, જે આપણે સર્વ કરીશું ત્યારે ઉપર ગાજરના હલવામાં સરસ લાગે છે. તો આ આપણો કમ્પ્લીટ ગાજરનો હલવો સરસ થઈ ગયો છે. તમે જોયું મેં 2 ચમચી ઘી નાખ્યું છે. કંઈ વધારે પડતું મારામાં એકદમ ઘી નથી,
કારણ કે તમે માપથી વસ્તુ કોઈ પણ બનાવો ને રેસીપી તો સરસ જ થાય છે. અને તમે જોઈ શકો છો મારે એકદમ હલવામાં બહુ વધારે પડતું ઘી લાગતું નથી. તો આ આપણો હલવો એકદમ હવે સરસ થઈ ગયો છે. હવે આપણે થોડો ઠંડો થાય પછી આપણે એને સર્વ કરીશું. હવે આપણે હલવાને સર્વ કરીશું. આવી રીતે એક બાઉલ લેવાનું છે. કોઈ બી તમારા ઘરમાં વાટકો બાઉલ હોય એમાં આવી રીતે એકદમ સરસ ગરમ ગરમ આપણો ગાજરનો હલવો કમ્પ્લીટ તૈયાર થઈ ગયો છે. હજુ તમે આના ઉપર હજુ ડ્રાયફ્રૂટ નાખવું હોય તો તમે નાખી શકો છો. તો આ આપણો કમ્પ્લીટ તમે જોઈ શકો છો એકદમ સરસ ગાજરનો હલવો તૈયાર થઈ ગયો છે. ને એકદમ આસાન રેસીપી છે. અત્યારે શિયાળાની સિઝનમાં એકદમ સરસ ગાજર બહુ જ મળે છે. તો જરૂરથી તમે બધા ટ્રાય કરજો આ રેસીપી. તો આ આપણો ગાજરનો હલવો સરસ તૈયાર થઈ ગયો છે. તમે જોઈ શકો છો. અને જો તમને બધાને મારી રેસીપી પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો, બેલ આઇકન બટન દબાવી વિધિ ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને હા, નવા સબસ્ક્રાઈબર હો ઓર પહેલી વાર જો મારો વિડીયો જોતા હો તો જરૂરથી મને પહેલાં બેલ આઇકન બટન દબાવી અને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરી અને આવા નવા વિડીયો હું અપલોડ કરું તો તમે જોઈ શકો અથવા બનાવી શકો. અને મારી રેસીપીને જ્યાદાથી જ્યાદા શેર કરજો, જેથી કરી અને શેર કરશો તો તમને બધાને મારી રેસીપી આવડી જશે. તો બધાને જય શ્રી કૃષ્ણ.